આ વિડીયોના સ્પોન્સર છે પાયલ મ્યુઝિક, જેઓ મોબાઈલ એસેસરીઝની ભવ્ય રેન્જ ધરાવે છે. એ પણ રીઝનેબલ ભાવમાં, ક્વોલિટી પ્રોડક્ટ, ઓરિજિનલ પ્રોડક્ટ અને ત્યાં ઝેરોક્સ, લેમિનેશન તથા કુરિયર કવર જેવી પણ સુવિધા ઉપલબ્ધ છે. મોબાઈલ એસેસરીઝમાં ઘણી બધી વસ્તુ રાખે છે, જેવી કે સાદા તથા ફેન્સી મોબાઈલ કવર, હેન્ડ ફ્રી, હેડફોન, ઇયરબડ, બ્લૂટૂથ સ્પીકર, પાવર બેંક, ચાર્જર, કાર ચાર્જર, ફાસ્ટ ચાર્જર, 3.5mm કન્વર્ટર, પેન ડ્રાઈવ, મેમરી કાર્ડ, ઓક્સ કેબલ, HDMI કેબલ, પોપ સોકેટ, ગેમિંગ ટ્રિગર તથા મોબાઈલને લગતી અન્ય એસેસરીઝ પણ ત્યાં ઉપલબ્ધ છે. આજે જ મુલાકાત લો પાયલ મ્યુઝિક, સંવાદ કોમ્પ્લેક્સ, એજી સ્કૂલની સામે, તળાવ દરવાજા, જુનાગઢ. નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાની છે. આજના નિબંધનો આપનો ટોપિક છે મેરા ભારત મહાન. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવજો, વિડીયોને લાઈક કરજો તથા તમામ મિત્રો સુધી જરૂરથી આ વિડીયોને શેર કરજો. ચાલુ કરીએ આપણે આજનો નિબંધ લેખન, જેમનું નામ છે, ટોપિક છે મેરા ભારત મહાન. સૌ પ્રથમ તેમના નિબંધના મુદ્દા જોઈ લઈ. પહેલો મુદ્દો છે પ્રાસ્તાવિક, ત્યારબાદ 2 થી 5 મુદ્દા રહેશે ભૂતકાળનો ભવ્ય વારસો, 6ઠો અને 7મો મુદ્દો રહેશે આજની સ્થિતિ, 8મો મુદ્દો રહેશે દેશના કહેવાતા સૂત્રધારો અને ભ્રષ્ટ રાજકારણીઓ, અને 9મો મુદ્દો રહેશે ઉપસંહાર. જોઈએ હવે આપણે નિબંધ. મેરા ભારત મહાન. દેશાભિમાન વિશેની આ ગૌરવશાળી સંકલ્પના છે. કોઈ પણ દેશના નાગરિકને પોતાના રાષ્ટ્ર વિશે આવી મહાન ભાવના સેવવાનો અધિકાર છે, પરંતુ પોતાના દેશને મહાન ગણાવતી સાથોસાથ અન્ય દેશોની પ્રજાઓના અનુકરણીય ગુણોને અપનાવવા પણ જરૂરી છે. આપણા દેશને મહાન બનાવવા માટે અનેક દિશાઓમાંથી મહાન ગુણો અપનાવવાનું જરૂરી બને છે. એક સમય હતો જ્યારે આપણા દેશની સમૃદ્ધિ ચરમસી સીમાએ હતી. દેશમાં ઘી દૂધની નદીઓ વહેતી હતી. દેશના ભંડારો ધન ધાન્યથી ભરેલા રહેતા હતા. દેશમાં સોનું, ચાંદી, હીરા, મોતી અને ઝવેરાતની કોઈ કમી ન હતી. કોહિનૂર હીરો અને મયુરાસન વિશે પ્રચલિત દંતકથાઓ આપણી પ્રાચીન સમૃદ્ધિઓની વાતોને સમર્થન આપે છે. આપણી નાલંદા અને તક્ષશિલા વિદ્યાપીઠો વિશ્વવિખ્યાત હતી. આર્યભટ્ટ અને વરામિહિર જેવા ખગોળશાસ્ત્રીઓનો વિશ્વમાં જોટો ન હતો. અહીંના જરી ભરત, મીનાકારી અને ચળતરની કારીગરી, મલમનું વણાટકામ, શિલ્પકલા, સ્થાપત્યકલા અને કોતરકામ વિશ્વમાં અજોડ મનાતા. દેલવાડાના ડેરા, અજંટા ઇલોરાની ગુફાઓ, કિલ્લાઓ, સ્તૂપો, શિલાલેખો વગેરે આપણી પ્રાચીન ભવ્યતાની શાખ પૂરે છે. ચીની યાત્રીઓ યુએન સંઘ અને ફાહિયાને બૌદ્ધ ધર્મની ફિલસૂફીનો અભ્યાસ કરવા માટે ભારતની મુલાકાત લીધી હતી. તેને આપણી સુવ્યવસ્થિત નગર રચનાઓ અને આદર્શ શાસન પ્રણાલીઓમાં ખૂબ વખાણ કર્યા છે, અને જમાનામાં ભારતના સાહસિક વેપારીઓ દુનિયાભરના દેશોની સાથે મરી મસાલા અને તેજાનાનો વેપાર કરતા. ભારતની સંસ્કૃતિ વિશ્વની પ્રાચીનતમ સંસ્કૃતિ છે. વિશ્વની કોઈ પણ ભાષામાં વેદો, ઉપનિષદો જેટલું સમૃદ્ધ સાહિત્ય નથી. શિકાગોમાં ભરાયેલ વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે ભારતનો ડંકો વગાડી દીધો હતો. શંકરાચાર્યનું સમૃદ્ધ તત્વચિંતન ચારે બાજુ સર્વમાન્ય બન્યું હતું. દેશનો આવો ભવ્ય અને સમૃદ્ધ વારસો તેને જગતનો સૌથી મહાન દેશ બનાવવા માટે સમર્થ હતો. આજે આપણા દેશમાં પ્રચંડ વસ્તી વધારો, નિરક્ષરતા, ગરીબી, કોમવાદ, બેકારી, ફુગાવો, વિદેશી દેવું, આતંકવાદ, મોંઘવારી, મબલક કારુનાનું, અબજો રૂપિયાના કૌભાંડો ઇત્યાદિ આપણા દેશની નિરાશાજનક છબી ઉપસાવે છે. આવું હોવા છતાં પણ શું આપણે આપણા દેશને મહાન ગણાવવાનો ગર્વ લઈ શકીએ ખરા? આજે વિશ્વના સૌથી ભ્રષ્ટ દેશોની યાદીમાં આપણા દેશનું સ્થાન ઠીક મોખરે છે. જગતના જુદા જુદા દેશોના ચલણની સામે આપણા રૂપિયાનું સતત અવમૂલ્યન થઈ રહ્યું છે. દેશને શિરે અબજો રૂપિયાનું વિદેશી દેવું ખડકાયેલું છે. આતંકવાદીઓ દેશમાં ગમે ત્યારે અને ગમે ત્યાં ત્રાટકી શકે છે. પાકિસ્તાન અને બાંગ્લાદેશ આપણી સીમામાં ગમે ત્યારે ઘૂસણખોરી કરી શકે છે.
આતંકવાદીઓ દેશના કોઈ પણ વિસ્તારમાં બોમ્બ વિસ્ફોટ કરાવી શકે છે અને દેશમાં કોઈ પણ ખૂણે અશાંતિની આગ ભડકાવી શકે છે. રાજકારણીઓ સત્તાની ઠાઠમારીમાં, તડજોડમાં કે હોર્સ ટ્રેડિંગના તીકતા ધંધામાં ગળાડૂબ રહે છે. નેતાઓને દેશની જાણે કંઈ જ પડી નથી. સૌને સત્તા વહાલી છે. ભારત દેશની મહાનતાનું શું આપણે આવું દારૂણ ચિત્ર કલ્પી શકીએ? હરગીજ નહીં. આમ છતાં મારો ભારત દેશ કેટલીક બાબતોમાં મહાન છે જ, કારણ કે મારા દેશના જવાનો દેશની રક્ષા કાજે હસતા હસતા પોતાની પ્રાણની આહુતિ આપે છે. કિસાને ટાઢ તડકો અને વરસાદની પરવા કર્યા વગર દેશની જનતા માટે અનાજ પકવે છે. મજૂર વર્ગ કઠોર પરિશ્રમ કરી રસ્તા, પુલો અને મોટી મોટી ઇમારતો બાંધે છે. નિષ્ઠાવાન શિક્ષકો દેશને માટે સંસ્કાર, સમૃદ્ધ અને સુદૃઢ યુવા પેઢીઓનું ઘડતર કરે છે. વૈજ્ઞાનિકો રાત દિવસ જહેમત ઉઠાવી અને દેશ માટે ઉપગ્રહો, ન્યુક્લિયર શક્તિ, મિસાઇલ્સ, કોમ્પ્યુટર જેવા ઉપકરણોનું નિર્માણ કરે છે. ઉદ્યોગપતિઓ ઔદ્યોગિક વિકાસ દ્વારા દેશની આર્થિક પ્રગતિમાં ફાળો આપે છે. મેરા ભારત મહાનનું મારું સપનું એક દિવસ જરૂર સાકાર થશે. એ સમયે દેશમાં સર્વત્ર સુખ શાંતિ છવાયેલા હશે. મિત્રો, અહીંયા આપણો આજનો નિબંધ મેરા ભારત મહાન પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ જ મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો. ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરી શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.